Hello students, we are discussing the example of the permutation. Now we discuss the next example. In next example we have given instruction, prove that permutation NPR is equal to n minus r plus 1 into permutation NPR minus 1. So to prove this result, here we start our proof with the RHS side and we obtain the LHS side. So let's see proof. So in RHS side we have given n minus r plus 1 into permutation NPR minus 1. So first term as it is n minus r plus 1. Now here we apply our formula for the permutation in factorial form. So how to write? N factorial upon n minus r, but our r is the r minus 1. So we write the formula n factorial upon n minus r. Our r is the r minus 1 factorial. મિત્રો આપણે એનપીઆરની ફોર્મ્યુલા એપ્લાય કરેલ છે. સો ફોર્મ્યુલા શું થશે? એન ફેક્ટોરિયલ અપોન એન માઇનસ આર ફેક્ટોરિયલ, પણ આપણે આર થશે આર માઇનસ 1. સો હિયર વી રાઇટ ધી આર માઇનસ 1 ફેક્ટોરિયલ. નાવ ઇન સેકન્ડ સ્ટેપ this minus sign multiply inside. So our next step becomes first term as it is n minus r plus 1 as it is, n factorial upon n minus this minus multiply inside. So minus r and minus minus plus 1. Now you can see here we have given n minus r plus 1 and in denominator we have given n minus r plus 1 factorial. So how to obtain this term n minus r plus 1? As we know, n factorial we write in this form, n factorial we write in this form, n into n minus 1 factorial. Ready? So similarly here we write this term in n into n minus 1 form. So how to write? મિત્રો આપણે અગર અંશમાં ટર્મ છે n માઇનસ આર પ્લસ 1, રેડી, અને છેદમાં પણ આપણી પાસે ટર્મ છે n માઇનસ આર પ્લસ 1, પણ એ ફેક્ટોરિયલ ફોર્મમાં છે તો ડાયરેક્ટ કટ થશે નહીં. તો આપણે ખાલી મિત્રો n માઇનસ આર પ્લસ 1 ટર્મ જોતી હોય તો n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલને કઈ રીતે લખાશે? તો એને મિત્રો આ રીતે લખાશે. આપણા અંશ એઝ ઇટ રહેશે n માઇનસ આર પ્લસ 1, અંશમાં n ફેક્ટોરિયલ એઝ ઇટ ઇઝ. રેડી? આ જે ટર્મ છે મિત્રો n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ, એને આપણે લખીએ છીએ n માઇનસ આર પ્લસ 1 ઇન્ટુ n માઇનસ આર. આપણી પાસે ટર્મ છે મિત્રો n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ. તો આના બરાબર લખાશે n માઇનસ આર પ્લસ 1. પછી નેક્સ્ટ ટર્મમાં શું કરી છે મિત્રો? એક ડિક્રીઝ કરી છે, એક ઘટાડી છે. તો નેક્સ્ટ ટર્મમાં થશે n માઇનસ આર પ્લસ 1 માઇનસ 1 ફેક્ટોરિયલ. રેડી? તો અહીં જોઈ શકો છો મિત્રો પ્લસ 1 માઇનસ 1 કટ થઈ જશે તો ટર્મ વધશે ખાલી n માઇનસ આર ફેક્ટોરિયલ. તો આપણે મિત્રો એક જ ટર્મ ડિક્રીઝ કરેલી છે. તો આ n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ હતા, એને આપણે રિપ્રેઝેન્ટ કર્યા છે n માઇનસ આર પ્લસ 1 ઇન્ટુ n માઇનસ આર ફેક્ટોરિયલ. રેડી? એમાંથી એક સબટ્રેક્ટ કરીએ તો પ્લસ 1 માઇનસ 1 કટ થઈ જશે. નાવ યુ કેન ઓબ્ઝર્વ હિયર n માઇનસ આર પ્લસ 1 in numerator and denominator n minus r plus 1 both are the same. So cut. So just remain n factorial upon n minus r factorial. This is nothing but a formula of the permutation in a factorial form. We write as the NPR. And this is nothing but our LHS side. તો મિત્રો આ એક્ઝામ્પલની અંદર આપણે આપણા પ્રૂફની શરૂઆત રાઇટ હેન્ડ સાઇડથી કઈ રીતે અને આપણે લેફ્ટ હેન્ડ સાઇડ મેળવેલ છે. આઈ રિપીટ વન મોર ટાઈમ્સ. મિત્રો રાઇટ હેન્ડ સાઇડમાં પણ આપેલા છે n માઇનસ આર પ્લસ 1 ઇન્ટુ NPR માઇનસ 1. તો ફર્સ્ટ ટર્મ એઝ ઇટ ઇઝ છે n માઇનસ આર પ્લસ 1. રેડી? આના માટે મિત્રો આપણે પરમ્યુટેશનની ફોર્મ્યુલા એપ્લાય કરેલ છે, જે લખાશે n ફેક્ટોરિયલ અપોન n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ. રેડી? ત્યારબાદ મિત્રો જે માઇનસ છે આપણે ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવીએ તો ટર્મ થઈ જશે n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ. હવે મિત્રો ડિનોમિનેટરમાં ટર્મ છે n માઇનસ આર પ્લસ 1 ફેક્ટોરિયલ. એમાંથી આપણે ડિક્રીઝ કરી એક સ્ટેપ આપણે પાછળ જવા છે તો કઈ રીતે લખાશે? n માઇનસ આર પ્લસ 1 ઇન્ટુ n માઇનસ આર ફેક્ટોરિયલ. એ રીતે મિત્રો ટર્મને લખવાથી આપણી અંશ અને છેદમાંથી જે સેમ ટર્મ છે મિત્રો કટ થઈ જશે. તો અંશમાં વધશે n ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં વધશે n માઇનસ આર ફેક્ટોરિયલ. તો આ મિત્રો આપણી ફોર્મ્યુલા થઈ જશે પરમ્યુટેશન NPR ને. રેડી? તો એના બરાબર લખાશે NPR. અને જે મિત્રો આપણી લેફ્ટ હેન્ડ સાઈડ હતી. તો આ પ્રૂફ મિત્રો આપણે રાઇટ હેન્ડ સાઈડથી પ્રૂફ સ્ટાર્ટ કર્યું અને આપણે લેફ્ટ હેન્ડ સાઈડ મેળવેલ છે. રેડી? આઈ હોપ યુ અન્ડરસ્ટુડ હાઉ ટુ પ્રૂવ ધીસ રિઝલ્ટ. Similarly here we see the next one. In next one we have given prove that NPR is equal to n minus 1 PR plus r into n minus 1 PR minus 1.
તો અગેન મિત્રો આપણા પ્રૂફની શરૂઆત રાઇટ હેન્ડ સાઇડથી કરીશું અને લેફ્ટ હેન્ડ સાઇડ મેળવીશું. હવે મિત્રો આપણે શા માટે દર વખતે આ પ્રકારના એક્ઝામ્પલમાં રાઇટ હેન્ડ સાઇડથી સ્ટાર્ટ કરી છે? કારણ કે મિત્રો જે રાઇટ હેન્ડ સાઇડમાં છે એમાં આપણી ટર્મ મોટી છે. આપણું જે સિમ્પ્લિફિકેશન છે એ મોટું થશે. એમાંથી મિત્રો આપણે નાનું કરવાનું છે. તો એ મોટામાંથી મિત્રો સિમ્પ્લિફિકેશન આપણે નાનું ઇઝીલી કરી શકીએ છીએ. પણ લેફ્ટ હેન્ડ સાઇડમાં મિત્રો આપણી પાસે સિમ્પ્લિફિકેશન ખાલી આટલું જ છે, n ફેક્ટોરિયલ અપોન n માઇનસ r ફેક્ટોરિયલ. તો એમાંથી મિત્રો આખા ફોર્મ્યુલા અરેન્જ કરવાની છે. તો એ મિત્રો થોડુંક ડિફિકલ્ટ થઈ જશે. તો એના કરતાં જો આપણે પ્રૂફની શરૂઆત રાઇટ હેન્ડ સાઇડથી કરી મિત્રો તો આપણે ઇઝીલી જે આપણું ફોર્મ છે એને ડિક્રીઝ કરી શકીએ છીએ અને આપણી ફોર્મ્યુલા છે NPRની આપણે બનાવી શકીએ છીએ. સો ધેટ્સ વાય હિયર વી સ્ટાર્ટ પ્રૂફ વિથ ધી RHS સાઇડ. So again here we start our proof with the RHS side. In RHS side we have given n minus 1 PR plus r into n minus 1 PR minus 1. Again મિત્રો permutation formula apply કરીશું આપણે. So how to write the permutation formula for n minus 1 PR? So n minus 1 factorial upon n minus 1 minus r factorial. કારણ કે મિત્રો આપણે n ની જગ્યાએ આપેલા છે n minus 1 પ્લસ આર એજ ઇટ ઇઝ. મિત્રો આર છે મલ્ટિપ્લિકેશનમાં છે એજ ઇટ ઇઝ છે. અગેન મિત્રો આના માટે ફોર્મ્યુલા એપ્લાય કરીએ તો શું થશે? n માઇનસ 1 ફેક્ટોરિયલ અપોન n માઇનસ 1 માઇનસ આર અને આર છે આપણે આર માઇનસ 1 ફેક્ટોરિયલ. તો અગેન મિત્રો આના માટે આપણે પરમ્યુટેશનની ફોર્મ્યુલા એપ્લાય કરેલ છે. હવે તમે મિત્રો અહીં જોઈ શકો છો આ -1 અને આ માઇનસ માઇનસ +1 કટ થઈ જશે. તો અહીં ડિનોમિનેટર વધશે મિત્રો ખાલી n માઇનસ આર ફેક્ટોરિયલ. સો નેક્સ્ટ સ્ટેપ ઇઝ n માઇનસ 1 ફેક્ટોરિયલ અપોન n માઇનસ આ મિત્રો જે માઇનસ આર છે ને આપણે ફર્સ્ટ લખેલા છે અને ત્યારબાદ -1 લખેલા છે. સો વી જસ્ટ રિઅરેન્જ અવર ટર્મ n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ પ્લસ એઝ ઇટ ઇઝ આ જે મિત્રો આર છે એને ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી તો લખાશે આર ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ અને ડિનોમિનેટર મિત્રો -1 +1 કટ થઈ જશે એટલે વધશે ખાલી n માઇનસ આર ફેક્ટોરિયલ. રેડી. હવે મિત્રો તમે જોઈ શકો છો બંનેમાં આપણા જે ડિનોમિનેટર છે અલગ અલગ છે. અહીંયા ડિનોમિનેટર છે મિત્રો n માઇનસ આર માઇનસ 1 અને અહીંયા આપણી પાસે ડિનોમિનેટર છે n માઇનસ આર ફેક્ટોરિયલ. તો આમાંથી મિત્રો આપણે સરળ કયા ફેક્ટોરિયલમાં કન્વર્ટ કરી શકીએ છીએ? તો અહીંયા મિત્રો n માઇનસ આર ફેક્ટોરિયલ છે અને અહીંયા આપેલા છે n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ. તો મિત્રો આને આપણે n માઇનસ આર ફેક્ટોરિયલમાં કન્વર્ટ કરવા હોય તો કઈ ટર્મ ખૂટે છે? આપણે જોયું પ્રમાણે મિત્રો જ્યારે ડિનોમિનેટર અલગ અલગ હોય ત્યારે ડિનોમિનેટર હંમેશા સેમ કરવા. તો અહીં ડિનોમિનેટર મિત્રો આપણે સેમ કરવા છે તો કઈ ટર્મમાં અરેન્જ કરશું મિત્રો? આપણે n માઇનસ આર ફેક્ટોરિયલમાં અરેન્જ કરશું. કારણ કે મિત્રો n માઇનસ આર માઇનસ 1 જે ટર્મ છે એ n માઇનસ આર પહેલાં ટર્મ આવે છે. કારણ કે આપણે સિમ્પ્લિફિકેશન આપી n માઇનસ આર ત્યારબાદ મિત્રો ટર્મ આવે n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ. તો આપણે મિત્રો n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલને n માઇનસ આર ફેક્ટોરિયલમાં કન્વર્ટ કરવા છે તો કઈ ટર્મ વડે મલ્ટીપ્લાય કરવા પડે? n માઇનસ આર વડે. તો આ મિત્રો ડિનોમિનેટર સેમ કરવા માટે આ જે ટર્મ છે મિત્રો n માઇનસ આર માઇનસ 1 એને આપણે n માઇનસ આર વડે મલ્ટીપ્લાય કરીશું. તો મિત્રો આપણે ખાલી ડિનોમિનેટરમાં મલ્ટીપ્લાય કરી શકતા નથી તો એને આપણે અંશમાં પણ ન્યુમેરેટરમાં પણ મલ્ટીપ્લાય કરવી પડશે. તો મિત્રો આપણે જે ટર્મ છે ન્યુમેરેટર અને ડિનોમિનેટરમાં એમાં આપણે n માઇનસ આર વડે મલ્ટીપ્લાય કરેલા છે. તો આ n માઇનસ 1 ફેક્ટોરિયલ એઝ ઇટ ઇઝ. ત્યારબાદ મિત્રો આપણે ફોર્મ્યુલા બનાવવા માટે n માઇનસ આર અને n માઇનસ વાળા આપણે મલ્ટીપ્લાય અને ડિવાઈડ કરેલ છે. જો અગેન મિત્રો આ n માઇનસ આર ઉડી જશે તો અગેન આપણું હતું એ સ્ટેપ મળી જશે. અને ડિનોમિનેટરમાં n માઇનસ આર ઇન્ટુ n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ પ્લસ આર ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ એઝ ઇટ ઇઝ અપોન n માઇનસ આર ફેક્ટોરિયલ. હવે જે આ મિત્રો ડિનોમિનેટર છે એ આપણી ફોર્મ્યુલા થઈ જશે. આના બરાબર શું લખાશે મિત્રો? n માઇનસ આર ઇન્ટુ n માઇનસ આર માઇનસ 1 ફેક્ટોરિયલ છે તો એ ફોર્મ્યુલા થઈ જશે આપણી n માઇનસ આર ફેક્ટોરિયલ. આના બરાબર લખાશે મિત્રો n માઇનસ આર ફેક્ટોરિયલ. જે રીતે મિત્રો આપણને આપેલું હોય n ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ તો આના બરાબર શું લખીએ છીએ મિત્રો? આપણે n ફેક્ટોરિયલ લખીએ છીએ. જે આગળ ટર્મ હોય છે મિત્રો એ ફેક્ટોરિયલમાં કન્વર્ટ થઈ જશે. તો આપણે આગળ ટર્મ છે n માઇનસ આર તો એ કન્વર્ટ થઈ જશે n માઇનસ આર ફેક્ટોરિયલની અંદર. તો આના બરાબર મિત્રો લખાશે n માઇનસ આર ફેક્ટોરિયલ. બાકી મિત્રો બંને ટર્મના જે આપણા ન્યુમેરેટર છે એઝ ઇટ ઇઝ ચેન્જ n માઇનસ આર એઝ ઇટ ઇઝ અને n માઇનસ 1 ફેક્ટોરિયલ એઝ ઇટ ઇઝ. આના બરાબર મિત્રો આપણે લખેલ છે n માઇનસ આર ફેક્ટોરિયલ અને સેકન્ડ ટર્મ એઝ ઇટ ઇઝ આર ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ અપોન n માઇનસ આર ફેક્ટોરિયલ. હવે મિત્રો તમે જોઈ શકો છો બંને ટર્મ્સની અંદર આપણા જે ડિનોમિનેટર છે એ સેમ થઈ ગયા છે. રેડી. તો ફ્રેક્શનના નિયમ પ્રમાણે જ્યારે આપણા ડિનોમિનેટર સેમ હોય ત્યારે ન્યુમેરેટર શું થશે? એડિશન થશે. રેડી.
સો હિયર વી ડુઈંગ ધ એડિશન ઓફ ધી ન્યુમેટર. તો ન્યુમેટરમાં છે n માઇનસ આર ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ પ્લસ આમાંથી ન્યુમેટર આવશે આર ઇન્ટુ n માઇનસ 1 ફેક્ટોરિયલ. અને આપણો જે ડિનોમિનેટર છે મિત્રો કોમન લખાશે. તો કોમન લખાશે તો કઈ રીતે લખાશે? n માઇનસ આર ફેક્ટોરિયલ. જે રીતે મિત્રો આપણને આપેલા હોય 2/5 પ્લસ 3/5, તો અહીં ડિનોમિનેટર સેમ હોય તો શું થશે? ન્યુમેટરનું એડિશન થશે. સો 2 પ્લસ 3 અને ડિનોમિનેટર કોમન લખાશે, 5 કોમન લખાશે. That means here we doing the addition 5/5 answer is the 1. So same thing here we apply. અહીંયા મિત્રો આપણા ન્યુમેટર ડિનોમિનેટર સેમ છે, તો ન્યુમેટરનું એડિશન થશે અને ડિનોમિનેટર કોમન લખાશે. ત્યારબાદ મિત્રો બંને સ્ટેપમાંથી n-1 ફેક્ટોરિયલ n-1 ફેક્ટોરિયલ કોમન છે તો એને આપણે આઉટસાઇડ લઈ લઈશું. કોમન લીધા છે ટૂંકમાં. આ બંને ટર્મ્સમાંથી મિત્રો n-1 ફેક્ટોરિયલ કોમન છે તો એને આપણે આઉટસાઇડ લીધા છે. તો અહીંથી કોણ વધશે મિત્રો? n-r વધશે. આ પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ અને અહીંથી વધશે મિત્રો r. આ બે ટર્મ્સમાંથી મિત્રો n-1 ફેક્ટોરિયલ આપણે કોમન લીધા છે. અહીંયા વધશે n-r અને આ પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ અને ત્યારબાદ આમાંથી વધશે મિત્રો r. રેડી? હવે તમે જોઈ શકો છો -r અને +r કટ થઈ જશે. તો આગળ મિત્રો આપણે કોમન લીધા હતા n-1 ફેક્ટોરિયલ. રેડી? અને અહીંયાથી વધશે મિત્રો હવે n અને ડિનોમિનેટરમાં છે n-r ફેક્ટોરિયલ. તો હવે આપણી પાસે અહીંયાથી વધશે n તો આપણા n ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ અપોન છે n-r ફેક્ટોરિયલ. પણ મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે n ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ એ કોણ થઈ જશે? આપણા n ફેક્ટોરિયલ થઈ જશે. રેડી? n ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ એના બરાબર લખાશે n ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં છે n-r ફેક્ટોરિયલ. તો આ તો મિત્રો આપણી પરમ્યુટેશનની ફોર્મ્યુલા થઈ ગઈ. એના બરાબર લખાશે npr, જે મિત્રો આપણે પ્રૂફ કરવાનું હતું, જે આપણી લેફ્ટ હેન્ડ સાઈડ છે. આઈ રિપીટ વન મોર ટાઈમ્સ હાઉ ટુ પ્રૂવ ધીસ રિઝલ્ટ. તો મિત્રો આપણા જે પ્રૂફની શરૂઆત છે એ રાઇટ હેન્ડ સાઈડથી કરેલ છે. તો રાઇટ હેન્ડ સાઈડમાં આપેલા છે આપણને n-1 pr પ્લસ r ઇન્ટુ n-1 ઇન્ટુ pr-1. અગેન મિત્રો આપણે પરમ્યુટેશનની ફોર્મ્યુલા બંને માટે એપ્લાય કરેલી છે. તો અહીં પરમ્યુટેશનની ફોર્મ્યુલા લખાશે n-1 ફેક્ટોરિયલ અપોન n-1 ઇન્ટુ r ફેક્ટોરિયલ પ્લસ r એઝ ઇટ ઇઝ. આ મિત્રો અગેન પરમ્યુટેશનની ફોર્મ્યુલા લખેલ છે n-1 ફેક્ટોરિયલ અપોન n-1 માઇનસ r-1 ફેક્ટોરિયલ. આ મિત્રો માઇનસને ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી એટલે -1 અને +1 કટ થઈ જશે. તો અહીં વધશે ખાલી n-r ફેક્ટોરિયલ. આ મિત્રો આપણે બંને ટર્મ્સ એડિશનમાં છે પણ બંને ટર્મ્સના આપણા જે ડિનોમિનેટર છે મિત્રો છે અલગ અલગ છે, સરખા કરવા છે. તો આપણે n-rમાં આપણે સરખા કરવા છે. તો આ ટર્મ છે મિત્રો એને n-r વડે મલ્ટીપ્લાય કરવા પડે અને ડિવાઈડ કરવા પડે. રેડી? તો નેક્સ્ટ સ્ટેપમાં એ ટર્મ્સને આપણે મલ્ટીપ્લાય અને ડિવાઈડ કરેલા છે. હવે ડિવાઈડ કરવાથી મિત્રો જે આ ફોર્મ્યુલા બની છે n-r ઇન્ટુ n-r-1 ફેક્ટોરિયલ એ થઈ જશે આપણા n-r ફેક્ટોરિયલમાં કન્વર્ટ. રેડી? તો એના બરાબર લખી નાખશું મિત્રો આપણે n-r ફેક્ટોરિયલ. હવે તમે જોઈ શકો છો બંને ટર્મની અંદર આપણા ડિનોમિનેટર કોમન થઈ ગયા છે. તો જે આપણા ન્યુમેટર છે એનું એડિશન થઈ જશે ડાયરેક્ટ. રેડી? તો લખાશે n-r ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ પ્લસ r ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ અને આપણો જે ડિનોમિનેટર છે કોમન આવશે. સો ડિનોમિનેટરમાં કોમન રહેશે n-r ફેક્ટોરિયલ. હવે મિત્રો આ બંને ટર્મ્સમાંથી આપણા n-1 ફેક્ટોરિયલ બંનેમાં કોમન છે તો આપણે આઉટસાઇડ લીધા કોમન લીધા છે. રેડી? n-1 ફેક્ટોરિયલ. અહીંયાથી વધશે મિત્રો n-r. રેડી? આ પ્લસના પ્લસ એઝ ઇટ ઇઝ અને આમાંથી વધશે r. તો r ના r એઝ ઇટ ઇઝ. હવે મિત્રો આ બ્રેકેટની અંદર જોઈ શકો છો -r છે અને +r છે તો એ કટ થઈ જશે. મીન્સ -r + r 0 થઈ જશે, ખાલી વધશે n. તો n ઇન્ટુ અને આગળ હતા n-1 ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં છે n-r ફેક્ટોરિયલ. હવે આપણે જાણીએ છીએ પ્રમાણે n ઇન્ટુ n-1 ફેક્ટોરિયલ એ થઈ જશે આપણા n ફેક્ટોરિયલ. રેડી? અને ડિનોમિનેટરમાં છે n-r ફેક્ટોરિયલ. હવે મિત્રો આપણી આ પરમ્યુટેશનની ફોર્મ્યુલા થઈ ગઈ છે જેના બરાબર લખાશે npr. રેડી? એ મિત્રો થઈ જશે આપણા લેફ્ટ હેન્ડ સાઈડ, તો જે આપણે પ્રૂફ કરવાના હતા. તો મિત્રો તમે જોઈ શકો છો સરળતાથી આપણે જો પ્રૂફની શરૂઆત રાઇટ હેન્ડ સાઈડથી કરી તો ઇઝીલી આપણી જે લેફ્ટ હેન્ડ સાઈડ છે એને આપણે મેળવી શકીએ છીએ. તો જ્યારે પણ આ પ્રકારના એક્ઝામ્પલ હોય મિત્રો ત્યારે હંમેશા પ્રૂફની શરૂઆત રાઇટ હેન્ડ સાઈડથી કરવી, જેનાથી આપણી જે લેફ્ટ હેન્ડ સાઈડ છે મિત્રો આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ. રેડી? Now we discuss our next example. So what we have gained the instruction in next example? If n square minus 1 p3, આ મિત્રો આપણને એક પરમ્યુટેશન આપેલું છે, આ રીતનું આપેલું છે n square minus 1 p3 is equal to we have given 2730, then find the value of n. મિત્રો આપણે એક પરમ્યુટેશન આપેલું છે જેનું આન્સર 2730 થાય છે. રેડી?
તો એમાં એનની કઈ વેલ્યુ માટે આન્સર મિત્રો 2730 થાય છે. આ પ્રકારના એક્ઝામ્પલ મિત્રો આપણે ઓલરેડી આગળના લેક્ચર્સની અંદર કરી ચૂક્યા છીએ. તો આપણે મિત્રો એન ફાઇન્ડ કરવાના છે. તો કઈ રીતે ફાઇન્ડ કરશું? ફર્સ્ટ ઓફ ઓલ આપણે જે એનની શરૂઆત કરવાની છે મિત્રો, આપણને ક્યાંથી ખબર પડશે? આરની વેલ્યુ પરથી ખબર પડશે. તો અહીં મિત્રો આપણે આર કોણ છે? આર બરાબર 3 છે. આર બરાબર 3 છે. તો આપણે જાણીએ છીએ પ્રમાણે કન્ડિશન કઈ છે મિત્રો? હંમેશા આપણા જે એન છે હંમેશા આર અથવા આર કરતાં મોટા હશે. તો આપણી કન્ડિશન થશે આર લેસ ધેન ઇક્વલ ટુ એન. ધેટ મીન્સ આપણે જે મિત્રો એન લેવાના છે એ કેવા લેવાના છે? આર અથવા આર કરતાં મોટા લેવાના છે. તો આપણે આર કોણ છે મિત્રો? 3 છે. તો આપણા જે એન છે એ કેવા હશે? 3 અથવા 3 કરતાં બિગ નંબર હશે. તો આપણે કન્ડિશન કઈ બેની મિત્રો? 3 લેસ ધેન ઇક્વલ ટુ એન. ધેટ મીન્સ આપણો જે આન્સર આવશે મિત્રો એન એ કેવો હશે? કાં તો 3 હશે અથવા 3 કરતાં મોટા નંબર હશે. તો આપણે શરૂઆત ક્યાંથી કરશું મિત્રો? ચેક કરવાની 3થી કરીશું. ફર્સ્ટ ઓફ ઓલ આપણે 3 માટે આન્સર ફાઇન્ડ કરીશું. 2730 આવે છે કે નહીં? જો એ નંબર માટે ન થતા હોય મિત્રો તો ત્યારબાદ નંબર લેશું 4. એમાં પણ ન થતા હોય મિત્રો તો એના પછી નંબર લેશું 5. તો આ રીતે મિત્રો આપણે ચેક કરતા જશું ને જે નંબરમાં મિત્રો આપણને આન્સર 2730 મળી જશે એ આપણા એન થઈ જશે. રેડી? સો હિયર વી સ્ટાર્ટ અવર રિઝલ્ટ વિથ ધી n is equal to 3. As we know that r less than equal to n, so r is equal to 3 less than equal to n. So first of all here we take value n is equal to 3. તો મિત્રો આપણે n ની શરૂઆત ક્યાંથી કરવાની રહેશે? 3થી કરવાની રહેશે. પણ આપણને મિત્રો અહીં np3 આપેલા છે નહીં. np3 આપેલા હોય મિત્રો તો ડાયરેક્ટ આપણે લખીએ 3p3. પણ આપણને કઈ વેલ્યુ આપેલી છે અહીં? n² - 1. રેડી? તો આપણે આ વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે n² - 1. તો આપણી પાસે n ઓલરેડી છે, n બરાબર 3 છે મેળવી. તો અહીંયા કોણ જોઈએ છે? ફર્સ્ટ ઓફ ઓલ n² જોઈએ છે. તો બંને બાજુ સ્ક્વેર કરીએ તો શું થશે? n². તો 3² થશે 9. ત્યારબાદ શું કરવાનું છે મિત્રો? એમાંથી એક સબટ્રેક્ટ કરવાના છે. તો બંને બાજુ એક સબટ્રેક્ટ કરીએ તો શું થશે? n² - 1 is equal to 9 - 1. That means 8. તો આ મિત્રો આપણને n² - 1 એનો આન્સર કોણ મળે છે? 8 મળે છે. તો આપણે પરમ્યુટેશન કેનું ફાઇન્ડ કરવાનું છે? n² - 1 p3. તો આ n² - 1 ની જગ્યાએ લખાશે 8. તો આપણે કયું રિઝલ્ટ ફાઇન્ડ કરવાનું છે? 8p3 ફાઇન્ડ કરવાના છે. આના માટે મિત્રો આપણે રિઝલ્ટ ફાઇન્ડ કરવાનું છે. સો વી ફાઇન્ડ ધ રિઝલ્ટ ફોર ઇટ. સો નાવ યુ કેન સી હિયર n² - 1 ની વેલ્યુ મળી છે આપણને 8. રેડી? તો લખાશે 8p3. તો 8p3 કઈ રીતે મળશે મિત્રો? 3 નંબરનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે. શરૂઆત 8થી કરવાની છે. તો 3 નંબર કયા થશે? ડિક્રીઝિંગમાં 8, 7 અને 6. જેનો મિત્રો આન્સર મળશે 336. તો જે મિત્રો આપણા 2730 થતા નથી. ધેટ મીન્સ આપણા n બરાબર 3 થશે નહીં. હવે મિત્રો નેક્સ્ટ નંબર માટે આપણે ચેક કરીશું. તો નેક્સ્ટ નંબર આપણે લેવાનો રહેશે 4. તો એ જ રીતે મિત્રો હવે ટેક n is equal to 4. પણ આપણે n² - 1 ફાઇન્ડ કરવાના છે. તો અગેન બંને બાજુ સ્ક્વેર કરશું તો n² મળશે આપણને 16. ત્યારબાદ એક સબટ્રેક્ટ કરશું તો n² - 1માં આન્સર થઈ જશે 15. તો n² - 1નો આન્સર થશે મિત્રો 15. તો આપણે ફાઇન્ડ શું કરવાનું રહેશે મિત્રો? 15p3 ફાઇન્ડ કરવાનું રહેશે. રેડી? કારણ કે આપણે કેનું પરમ્યુટેશન લેવાનું છે? n² - 1 p3 લેવાનું છે. જેમાં પણ n² - 1નો આન્સર મળે છે 15. તો આપણે પરમ્યુટેશન ફાઇન્ડ કરવાનું છે 15p3. મિત્રો આપણે આરના રેઝિસ્ટ રહેશે 3 ના 3. હવે 3 નંબરનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે અને શરૂઆત 15થી કરવાની છે. સો 15 મલ્ટીપ્લાય વિથ 14 મલ્ટીપ્લાય 13. આ મિત્રો 3 નંબરનું મલ્ટિપ્લિકેશન કરશું એટલે આપણને મળશે આન્સર 2730. રેડી? તો આ મિત્રો આપણને આન્સર મળી ગયો છે n² - 1 p3 બરાબર 2730. તેમાં n કેટલા હતા મિત્રો? n is equal to 4. જો આપણે n બરાબર 4 લઈ મિત્રો તો આપણને n² - 1 p3 એનો આન્સર મળશે 2730. ધેટ મીન્સ અવર વેલ્યુ n is equal to 4. તો જે મિત્રો આપણે આન્સર ફાઇન્ડ કરવાના હતા n ની વેલ્યુ આપણને મળી ગઈ છે. તો n બરાબર થશે 4. રેડી? આ મિત્રો જે આપણને અલગ કન્ડિશન આપેલી છે આ ફોર્મ આપેલું છે n² - 1. આગળના એક્ઝામ્પલમાં આપણને ડાયરેક્ટ કન્ડિશન આપેલી હતી np. રેડી? તો આ મિત્રો આપણે ફર્સ્ટ ઓફ ઓલ આ જે વેલ્યુ છે એ ફાઇન્ડ કરવાની રહેશે તમારે. રેડી? So this is the solution of this example. Now we discuss the next example. In next example we have given instruction find m and n if m plus np2 is equal to 56. મિત્રો આપણે બે વેલ્યુ ફાઇન્ડ કરવાની છે m અને n ની. એક પરમ્યુટેશનનો આન્સર આપેલો છે આપણને m plus np2 આપણે ફાઇન્ડ કરી મિત્રો પરમ્યુટેશન તો એનો આન્સર 56 થાય છે. અને બીજું પરમ્યુટેશન આપેલ છે આપણને m minus np2 એનો આન્સર 12 થાય છે. મીન્સ આપણને મિત્રો બે ઇક્વેશન આપેલા છે એટલે m plus np2 બરાબર 56 and m minus np2 is equal to 12. then find the value of n. આ ક્વેશ્ચનની અંદર મિત્રો આપણે બે વેલ્યુ ફાઇન્ડ કરવાની છે m અને n ની. સો ઇટ્સ વેરી ઇઝી.
ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો આપણે જે ફર્સ્ટ પરમ્યુટેશન આપેલું છે એના માટે આપણે ફોર્મ્યુલા એપ્લાય કરી દઈશું. રેડી મિત્રો, જો તમને પરમ્યુટેશનની ફોર્મ્યુલા વ્યવસ્થિત લખતા આવડતી હશે દરેક સ્ટેપમાં તો દરેક એક્ઝામ્પલ તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. રેડી, ઇટ્સ નોટ અ ડિફિકલ્ટ થિંગ્સ એની. તો દરેક એક્ઝામ્પલ્સ આ બીજી છે, ખાલી તમારે પરમ્યુટેશનની ફોર્મ્યુલા દરેકમાં એપ્લાય કરવાની હોય છે. રેડી, જો એ તમે એપ્લાય કરતા વ્યવસ્થિત શીખી જશો તો તમે કોઈ પણ એક્ઝામ્પલને ઇઝીલી સોલ્વ કરી શકશો. સો ઇન ફર્સ્ટ ઇક્વેશન વી હેવ ગિવન m plus np2 is equal to 56. તો આના માટે મિત્રો આપણે ફોર્મ્યુલા લખવી છે પરમ્યુટેશનની. તો કઈ રીતે લખશું? રેડી, તો આપણા n કોણ છે મિત્રો? m plus n છે અને આપણા r છે 2. જો ડાયરેક્ટ લખતા ન આવડતું મિત્રો તમને તો આપણી જે ફોર્મ્યુલા છે જનરલ એની હારે કમ્પેર કરાવી નાખવાનું. npr ઇઝ ઇક્વલ ટુ શું લખી દઈએ આપણે? n ફેક્ટોરિયલ અપોન n માઇનસ r ફેક્ટોરિયલ. તો આ ફોર્મ્યુલા બાજુમાં લખી લેવાની પછી એની સાથે કમ્પેર કરાવી લેવાનું. રેડી, તો આપણા કેસમાં મિત્રો n કોણ છે? m પ્લસ n છે. તો જ્યાં n દેખાય અહીંયા લખશું આપણે m પ્લસ n અને જ્યાં r દેખાય મિત્રો 2 લખશું. તો આ જ ફોર્મ્યુલા આપણે કઈ રીતે બનશે? ફર્સ્ટ આવે છે n ફેક્ટોરિયલ, તો આપણે એની જગ્યાએ કોણ છે? m પ્લસ n, તો લખીશું m પ્લસ n ફેક્ટોરિયલ. ડિનોમિનેટરમાં હું લખી દઈએ મિત્રો n માઇનસ r ફેક્ટોરિયલ. તો ડિનોમિનેટરમાં બ્રેકેટમાં લખાશે n, તો આપણે n છે m પ્લસ n, તો લખીશું m પ્લસ n માઇનસ r, તો આપણે r છે 2, તો માઇનસ 2 ફેક્ટોરિયલ. સો ઇન ધીસ વે યુ કેન ઇઝીલી એપ્લાય ધી ફોર્મ્યુલા. રેડી, so m plus np2 is equal to 56. We write in this form m plus n factorial upon m plus n minus 2 factorial is equal to 56. હવે મિત્રો આપણે જે m plus n છે એને આપણે m plus n minus 2 સુધી લઈ જવા હોય તો કઈ રીતે લખીશું? એમાંથી આપણે એક ડિક્રીઝ કરતા જશું. તો કઈ રીતે લખાશે એને મિત્રો? m plus n factorial છે. રેડી, જેમ કે મિત્રો આપણને n factorial આપેલા છે, તેના બરાબર શું લખી છે આપણે? n into n minus 1 into n minus 2 factorial. તો એ જ રીતે મિત્રો આપણને m plus n factorial આપેલા છે આપણને. રેડી, m plus n factorial. આમાંથી મિત્રો આપણે બે ટર્મ પાછળ જાય તો કઈ રીતે લખાશે? શરૂઆત ફર્સ્ટ ટર્મ આવશે m plus n, ત્યારબાદ નેક્સ્ટ ટર્મ આવશે મિત્રો m plus n, એક ડિક્રીઝ કરતા જાઓ ને m plus n minus 1, હજી 2 એ પોઈગા નથી તો અગેન જ એક સ્ટેપ લખશું મિત્રો m plus n minus 2 factorial. જે ડિનોમિનેટર છે મિત્રો એ ટર્મ આવી અહીંયા આપણે સ્ટોપ કરી દેવાના રહેશે અને ત્યારબાદ અહીંયા ફેક્ટોરિયલ લખી નાખવાનું. રેડી, તો આપણે મિત્રો m plus n minus 2 ફેક્ટોરિયલ ટર્મ જોતી હતી અંશમાંથી. રેડી, તો આપણે આ જે ફોર્મ્યુલા છે મિત્રો અંશમાં m plus n ફેક્ટોરિયલ એને આપણે લખેલ છે m plus n ઇન્ટુ m plus n minus 1 પ્લસ ઇન્ટુ m plus n minus 2 ફેક્ટોરિયલ. રેડી, તો આજે હતા મિત્રો m plus n ફેક્ટોરિયલ એને આપણે લખેલા છે m plus n ઇન્ટુ m plus n minus 1 ઇન્ટુ m plus n minus 2 ફેક્ટોરિયલ. જે આપણી ડિનોમિનેટરમાં ટર્મ આવે મિત્રો અહીંયા આપણે અટકી જશું અને ડિનોમિનેટરમાં રહેશે m plus n minus 2 ફેક્ટોરિયલ અને એના બરાબર આપેલા છે મિત્રો આપણને 56. તમે જોઈ શકો છો મિત્રો આ જે બંને ટર્મ છે એ કટ થઈ જશે, m plus n minus 2 ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં m plus n minus 2 ફેક્ટોરિયલ કટ થઈ જશે. તો અંશમાં મિત્રો ટર્મ વધશે ખાલી m plus n ઇન્ટુ m plus n minus 1 is equal to 56. આને કહી દઈશું મિત્રો આપણે ઇક્વેશન નંબર 1. આઈ રિપીટ વન મોર ટાઈમ્સ. આપણને આપેલા છે મિત્રો m plus np2 બરાબર 56. તો એના માટે પરમ્યુટેશનની ફોર્મ્યુલા લખેલ છે m plus n ફેક્ટોરિયલ અપોન m plus n minus 2 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ 56. ત્યારબાદ મિત્રો આપણે જે અંશમાં m plus n ફેક્ટોરિયલ આપેલા છે એમાંથી આપણે બેક ક્યાં સુધી ગયા છે? m plus n minus 2 ફેક્ટોરિયલ સુધી બેક ગયા છે. તો આગળની ટર્મ કઈ લખાશે? m plus n ઇન્ટુ m plus n minus 1 ઇન્ટુ m plus n minus 2 ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં છે m plus n minus 2 ફેક્ટોરિયલ. તો એ બંને ટર્મ મિત્રો કટ થઈ જશે અને એના બરાબર 56 આપેલા છે. તો હવે ડિનોમિનેટરમાં જે ટર્મ હતી મિત્રો કટ થઈ ગઈ તો અંશમાં આપણી પાસે વધશે m plus n ઇન્ટુ m plus n minus 1 ઇઝ ઇક્વલ ટુ 56. આને કહેશું મિત્રો ઇક્વેશન નંબર 1. આ મિત્રો આપણને ડાયરેક્ટ m કે nની વેલ્યુ મળતી નથી તો કાંઈ વાંધો નહીં, આપણે જે ઇક્વેશન મળ્યા છે મિત્રો એને આગળ સોલ્વ કરવાના રહેશે. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 1. આ જ રીતે મિત્રો આપણે હવે સેકન્ડ જે આપણને ફોર્મ આપ્યું છે m minus np2 ઇઝ ઇક્વલ ટુ 12 એને આપણે સોલ્વ કરીશું. રેડી, સિમિલરલી m minus np2 ઇઝ ઇક્વલ ટુ 12 આપેલા છે તો અગેન મિત્રો આના માટે પરમ્યુટેશનની ફોર્મ્યુલા તો કઈ રીતે લખાશે? m minus n ફેક્ટોરિયલ અંશમાં હતા મિત્રો આગળના ફોર્મમાં m plus n હતા, આપેલા છે n minus n. રેડી, સો m minus n ફેક્ટોરિયલ અપોન m minus n minus 2 ફેક્ટોરિયલ. રેડી, ઇઝ ઇક્વલ ટુ 12. તો અગેન મિત્રો આપણે ડિનોમિનેટર સુધી જવાનું છે તો જે ઉપરની ટર્મ છે મિત્રો એને આપણે અગેન લખીશું m minus n ઇન્ટુ m minus n minus 1 ઇન્ટુ m minus n minus 2 ફેક્ટોરિયલ અને ડિનોમિનેટરમાં ટર્મ આપેલી છે m minus n minus 2 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ 12. અગેન મિત્રો આગળ આપણે જોઈએ પ્રમાણે અહીંયા અંશ અને છેદમાંથી આ સેમ ટર્મ કટ થઈ જશે તો અહીંયા મિત્રો ટર્મ વધશે m minus n
ઇન્ટુ એમ માઇનસ એન માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 12. આને કહેશું મિત્રો ઇક્વેશન નંબર 2. હવે મિત્રો આ બંને ઇક્વેશન આપણે સોલ્વ કરવાના છે, ઇક્વેશન 1 અને 2. તો કઈ રીતે સોલ્વ કરી છે તમે જોજો. અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ એમ પ્લસ એન છે અને અહીંયા પણ એમ પ્લસ એન છે, અને અહીંયા મિત્રો એમ માઇનસ એન છે અને અહીંયા પણ એમ માઇનસ એન છે. હવે મિત્રો આપણે એક વેલ્યુ કહી દીધી. ધારો કે હિયર વી ટેક એ ઇઝ ઇક્વલ ટુ એમ પ્લસ એન. મિત્રો જે એમ પ્લસ એન છે એનો જે એડિશન થાય છે એને આપણે એ કહી છીએ, અને બી બરાબર આપણે લઈ છીએ એમ માઇનસ એન. તો આ મિત્રો આપણે અહીંયા ખાસ યાદ રાખવાનું રહેશે, આપણે એમ પ્લસ એનની વેલ્યુ એ લીધી છે અને એમ માઇનસ એન બરાબર આપણે બી કીધા છે. અગેન આપણને જે એ અને બીની વેલ્યુ મળી જશે મિત્રો, ત્યારબાદ આપણે જે વેલ્યુ છે એમ અને એનની એ પણ આપણને મળી જશે. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી રિઅરેન્જ ધીસ ઇક્વેશન ઇન અ ફોર્મ ઓફ એ એન્ડ બી. તો આપણી પાસે મિત્રો ઇક્વેશન કે ભાઈ આજે આપણું ઇક્વેશન નંબર 1 હતું એ છે એમ પ્લસ એન ઇન્ટુ એમ પ્લસ એન માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 56, અને સેકન્ડ આપણું હતું એમ માઇનસ એન ઇન્ટુ એમ માઇનસ એન માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 12. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 2. હવે મિત્રો એમ પ્લસ એન બરાબર આપણે એ કહી છીએ અને એમ માઇનસ એન બરાબર બી કહી છીએ. અગેન આપણને એ અને બીની વેલ્યુ મળી જાય મિત્રો, એને અગેન આપણે આ ઇક્વેશનમાં મૂકી દઈશું, જેની મદદથી આપણને એમ અને એન ઇઝીલી મળી જશે. કારણ કે મિત્રો આમાંથી આપણને ડાયરેક્ટ હજી એમ અને એન મળતા નથી. તો આ જે ઇક્વેશન હતું મિત્રો આપણી પાસે એમ પ્લસ એન ઇન્ટુ એમ પ્લસ એન માઇનસ 1 ઇઝ ઇક્વલ 56. આને મિત્રો હવે આપણે એ ફોર્મમાં લખવા છે તો આના બરાબર શું કીધા છે આપણે એ કીધા છે, તો અહીંયા લખાશે એ. ત્યારબાદ એમ પ્લસ એન બરાબર એ કીધા તો અહીંયા એ લખાશે માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 5 થઈ જશે. હવે મિત્રો આ એ છે ને આપણે ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી દીધું, શું લખાશે એ સ્ક્વેર માઇનસ એ ઇઝ ઇક્વલ ટુ 56. સોરી ધ 56. હવે મિત્રો 56 આ બાજુ લેવું કેવો થઈ જશે, નેગેટિવ થઈ જશે. શું લખાશે એ સ્ક્વેર માઇનસ એ માઇનસ 56 ઇઝ ઇક્વલ ટુ 0. તો આ જોઈ શકો મિત્રો આપણું ક્વાડ્રેટિક ઇક્વેશન કન્વર્ટ થઈ ગયું છે, જેના ફેક્ટર આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. તો આપણને મિત્રો ઇક્વેશન કયું મળ્યું, એ સ્ક્વેર માઇનસ એ માઇનસ 56 ઇઝ ઇક્વલ ટુ 0. તો મિત્રો 56ના એવા આપણે ફેક્ટર પાડવાના છે કે જેનું એડિશન કરવાથી આપણને એ મળે. તો કયા થશે મિત્રો, 8 7 છે. પણ આપણે કોણ જોઈએ છે મિત્રો, ખાલી એ જ જોઈએ છે. તો આપણે અને નેગેટિવ જોઈએ છે તો બિગ નંબરને માઇનસ આપીશું સાઇન અને સ્મોલ નંબરને પ્લસ આપીશું. તો હવે મિત્રો -8 + 7 કરીશું તો આપણને એ મળશે, પણ આપણે શું લખીએ છીએ મિત્રો, -80 અને +7 લખીશું. તો 56ના ફેક્ટર કયા પડશે મિત્રો, 8 7 × 56. તો અહીંયા ટર્મ કઈ રીતે લખાશે મિત્રો, a² - 8a + 7a - 56 ઇઝ ઇક્વલ ટુ 0. તો આ બે ટર્મમાંથી મિત્રો કોમન નીકળશે એ, સો વી ટેક આઉટસાઇડ, સો વી રાઇટ એઝ ધી a -8 પ્લસ આ ટર્મમાંથી મિત્રો 7 કોમન નીકળી જશે, વધશે a -8 ઇઝ ઇક્વલ ટુ 0. તો આ બંને ટર્મમાંથી મિત્રો a -8 કોમન નીકળશે, a -8 ઇન્ટુ a + 7 ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો a -8 બરાબર 0 થશે, અથવા તો a -8 ઇઝ ઇક્વલ ટુ 0 ઓર a + 7 ઇઝ ઇક્વલ ટુ 0. તો એની વેલ્યુ મળશે મિત્રો આમાંથી 8 અને આમાંથી મળશે a બરાબર -7. તો આ વેલ્યુ અત્યારે મિત્રો આપણે લખીને રાખી છીએ, a બરાબર આપણને 8 મળ્યા અને a બરાબર મળ્યા -7. આ જ રીતે મિત્રો આપણે બીની વેલ્યુ ફાઇન્ડ કરીશું. સો નાવ વી ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ બી. તો એ રીતે મિત્રો આપણું જે બીજું ઇક્વેશન હતું, અહીં m - n લખાશે b અને m - n અગેન લખાશે b અને -1 ઇટ ઇઝ ઇક્વલ ટુ 12 આપેલા છે. તો અગેન મિત્રો આપણે બીને ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી તો કઈ રીતે લખાશે, b² - b અને 12ને મિત્રો આ બાજુ લેવી થઈ જશે -12. તો અગેન મિત્રો 12ના ફેક્ટર પાડવાના છે, તો 12ના ફેક્ટર ક્યાં થશે, 4 3 જા, 4 3 જા -4 અને +3, તો આન્સર મળશે આપણને -1. દેટ મીન્સ -4a + 3a. તો અગેન મિત્રો આપણને મળી જશે મિડલ ટર્મ -a. તો આપણે ફેક્ટર એ રીતે પાડવાનો હોય છે મિત્રો કે જેની એડિશન અથવા સબટ્રેક્શન કરવાથી આપણને જે મિડલ ટર્મ છે એ મળતી હોવી જોઈએ. તો અહીં મિત્રો આપણે જે b² - b -12 બરાબર 0 હતા એના ફેક્ટર પડશે, ડાયરેક્ટ લખ્યા છે મિત્રો b -4 અને b + 3 ઇઝ ઇક્વલ ટુ 0. આઈ નો યુ ઓલરેડી નો હાઉ ટુ ફાઇન્ડ ધ ફેક્ટર. સો અહીંથી મિત્રો આપણને વેલ્યુ મળશે b = 4 અથવા તો b = -3. b -4 ઇઝ ઇક્વલ ટુ 0 ઓર b + 3 ઇઝ ઇક્વલ ટુ 0. સો b = 4 ઓર b = -3. હવે આ જે વેલ્યુ છે મિત્રો આપણે જેના બરાબર લીધા તેના બરાબર સબસ્ટિટ્યુટ કરી દઈએ. તો આપણે શું લીધા મિત્રો, m + n બરાબર a કીધા અને n - n બરાબર b કીધા. તો આપણને જે ફર્સ્ટ વેલ્યુ મળી છે મિત્રો એની a બરાબર 8 મળ્યા છે અથવા તો a બરાબર -7 થશે.
તો પહેલી વેલ્યુ કઈ થશે મિત્રો? અહીં અગેન આપણે એ સબસ્ટિટ્યુટ કરી દઈએ તો એ બરાબર 8 હતા અને એ બરાબર કોણ છે મિત્રો? આપણા એમ પ્લસ એન. તો અગેન લખાશે એમ પ્લસ એન બરાબર 8 અથવા તો એ બરાબર -7 વીએ એ ઇઝ ઇક્વલ ટુ 8 અને એ બરાબર કોણ છે મિત્રો? એમ પ્લસ એન. તો એમ પ્લસ એન બરાબર 8 અથવા તો ઓર એ બરાબર મળ્યા મિત્રો આપણને -7. સો વી રાઇટ એઝ ધી એમ પ્લસ એન ઇઝ ઇક્વલ ટુ -7. હવે મિત્રો આપણા એમ અને એન છે કેમાંથી આવે છે? નેચરલ નંબરમાંથી આવે છે. આપણા નેચરલ નંબર કયા છે મિત્રો? 1 2 3 4 5 અપ ટુ એસ્ટેટ્રા. રેડી? તો આ મિત્રો દરેક નંબરનું આપણે એડિશન કરી, કોઈ પણ નંબરનું એડિશન કરી તો કોઈ દિવસ આપણને આન્સર નેગેટિવ મળે નહીં. તો આ તમે જોઈ શકો છો આપણા એમ અને એન આ નેચરલ નંબરમાંથી આવતા. ફોર એક્ઝામ્પલ મિત્રોમાંથી કોઈ પણ નંબરનું એડિશન કરું 3 + 4 કરું તો આન્સર 7 પણ કેવો મળશે? પોઝિટિવ મળશે, નેગેટિવ મળશે નહીં. તો આપણા એમ અને એન મિત્રો આ સેટમાંથી આવે છે. તો આ સેટમાંથી મિત્રો આપણે કોઈ પણ બે નંબરનું એડિશન કરીએ તો કોઈ દિવસ નેગેટિવ મળે નહીં. ધેટ મીન્સ અહીં આપણને કેવો મળે છે? -7. ધેટ મીન્સ એમ પ્લસ એન બરાબર મિત્રો -7 પોસિબલ છે નહીં. તો એમ પ્લસ એન બરાબર -7 પોસિબલ નથી. તો એમ પ્લસ એન કોણ થશે મિત્રો? 8. અહીં મિત્રો 8 જ જોઈ શકો એ પોસિબલ છે. રેડી? કારણ કે 8 કેવા છે મિત્રો? પોઝિટિવ નંબર છે. આમાંથી કોઈ પણ બે નંબરનું આપણે એડિશન કરીએ મિત્રો તો 8 થાય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે લઈએ 3 + 5 = 8 પોસિબલ છે. તો એમ પ્લસ એનની વેલ્યુ થશે મિત્રો 8 પણ એમ પ્લસ એન બરાબર -7 પોસિબલ છે નહીં. શું કામ પોસિબલ નથી? કારણ કે મિત્રો આપણા એમ અને એન કેમાંથી આવે છે? નેચરલ નંબરમાંથી આવે છે. અને નેચરલ નંબરમાંથી કોઈ પણ નંબરનું મિત્રો આપણે એડિશન કરીએ તો આન્સર કોઈ દિવસ નેગેટિવ મળે નહીં. પણ અહીંયા તો આપણને આન્સર નેગેટિવ મળે છે. ધેટ મીન્સ એમ પ્લસ એનની વેલ્યુ -7 પોસિબલ છે નહીં. તો એમ પ્લસ એન બરાબર થશે મિત્રો 8. પણ હજી મિત્રો આપણને એમ અથવા એનની વેલ્યુ મળી નથી. અહીંયા આપણને કેની વેલ્યુ મળી? આપણને એમ પ્લસ એન બરાબર 8 મળે છે. So again here we get the new equation m plus n is equal to 8. Ready? તો અહીંથી મિત્રો m plus n બરાબર 8 થશે. એ જ રીતે મિત્રો બીજા કેસમાં આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી તો b બરાબર આપણે શું લખી શકીએ? આપણે b બરાબર 4 છે. તો b બરાબર 4 છે. ધેટ મીન્સ વી રાઇટ એઝ ધી m minus n. b બરાબર આપણે લીધા મિત્રો m minus n. રેડી? m minus n ને આપણે b કીધા તો અગેન આપણે એની વેલ્યુ મૂકી દઈએ. સો b રિપ્લેસ બાય m minus n બરાબર 4 ઓર b is equal to -3. That means we again write m minus n is equal to -3. તો again જોઈ શકો છો મિત્રો અહીં m minus n is equal to -3 પોસિબલ થશે નહીં. તો m minus n બરાબર 4 પોસિબલ થશે. પણ આ પણ આગળ મિત્રો આપણને m અને n ની વેલ્યુ મળતી નથી. અગેન આપણને બે વેલ્યુ મળી અહીંથી નવી. કઈ મળે છે મિત્રો? આપણને m plus n બરાબર 8 મળ્યા અને m minus n બરાબર 4 મળે છે. પણ આપણે તો m અને n ની વેલ્યુ ફાઇન્ડ કરવી છે. તો આને સિમ્પલી મિત્રો આપણે સોલ્વ કરી શકીએ છીએ. બે ઇક્વેશન મળ્યા આપણને. રેડી? m plus n બરાબર 8 અને m minus n બરાબર 4 મળે છે. તો આમાંથી મિત્રો આપણે m અને n ની વેલ્યુ ફાઇન્ડ કરવી છે તો આપણે ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ. આ બંને ઇક્વેશનનું મિત્રો આપણે એડિશન કરી તો m plus m કેટલા થઈ જશે? 2m થઈ જશે. આ પ્લસ n અને માઇનસ n કટ થઈ જશે અને ઇઝ ઇક્વલ ટુ 8 + 4 થઈ જશે 12. સો 2m બરાબર 12. તો એમની વેલ્યુ થઈ જશે મિત્રો 12/2. આન્સર ઇઝ ધી 6. તો હવે મિત્રો આપણને સિંગલ m મળ્યા m બરાબર 6. હવે m બરાબર 6 છે મિત્રો એને આપણે કોઈ પણ સમીકરણમાં આપણે મૂકી શકીએ છીએ. આપણું ફર્સ્ટ ઇક્વેશન છે મિત્રો m plus n બરાબર 8 એમ આપણે સબસ્ટિટ્યુટ કરી દઈએ. રેડી? m is equal to 6. સો 6 plus n is equal to 8. સો n is equal to 8 minus 6. સો n is equal to 2. તો આ રીતે મિત્રો આપણને m અને n ની વેલ્યુ મળશે. m બરાબર 6 થશે અને n બરાબર 2 થશે. હાઉ ટુ સોલ્વ ધીસ ઇક્વેશન? લેટ અસ રિકોલ વન મોર ટાઈમ્સ. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો m plus n p2 બરાબર 56 એમ આપણે પરમ્યુટેશનની ફોર્મ્યુલા એપ્લાય કરેલ છે. રેડી? તો એમાંથી મિત્રો આપણને ઇક્વેશન મળ્યું m plus n into m plus n minus 1 equal to 56. જેને આપણે ઇક્વેશન નંબર 1 કીધા. એ રીતે આપણે બીજું જે ફોર્મ આપ્યું છે પરમ્યુટેશનનું m minus n p2 is equal to 12 એમાંથી આપણને ઇક્વેશન મળે છે m minus n into m minus n minus 1 is equal to 12 જેને આપણે ઇક્વેશન 2 કીધા છે. ત્યારબાદ મિત્રો આપણે m plus n બરાબર a લીધા અને m minus n બરાબર b લીધા. એ લેવાથી મિત્રો જે આપણું ઇક્વેશન હતું એ સરળ સિમ્પલ બની ગયું. રેડી? તો એના પરથી મિત્રો આપણને બે ઇક્વેશન મળ્યા. a² minus a minus 56 is equal to 0 અને b² minus b minus 12 બરાબર 0. તો આને મિત્રો ફેક્ટર પાડી તો એના ફેક્ટર મળ્યા આપણને a બરાબર 8 અને a બરાબર -7, b બરાબર 4 અને b બરાબર -3. પણ તો એના ઉપરથી આપણને અગેન આપણી જે વેલ્યુ હતી મૂકી દઈ. a બરાબર આપણે m plus n મૂકી દીધા અને b બરાબર m minus n મૂકી દીધા. તો અહીં m plus n બરાબર 8 થશે અને m plus n બરાબર -7 થશે. પણ આપણા m અને n મિત્રો નેચરલ નંબર છે તો એનું એડિશન કોઈ દિવસ નેગેટિવ પોસિબલ છે નહીં. તો
તો -7 આન્સર આવશે નહીં. તો આપણી પાસે એક ઇક્વેશન વધ્યું m+n બરાબર 8 થશે. રેડી? તો આપણે આગળ ઇક્વેશન વધ્યું m+n બરાબર 8. એ રીતે મિત્રો m-n બરાબર 4 થાય અને m-n બરાબર -3 થાય. તો m-n બરાબર -3 પોસિબલ છે નહીં. તો m-n બરાબર 4 થશે. તો અગેન મિત્રો આમાંથી જે આપણને m અને n મળતા નથી. તો m અને n ફાઇન્ડ કરવા છે તો એ બંને ઇક્વેશન મિત્રો આપણે એડિશન કરીશું. તો કઈ રીતે એડિશન થશે? m+n = 8 અને m-n બરાબર 4. બંને ઇક્વેશન મિત્રો એડિશન કરી તો આ m+m 2m થઈ જશે અને +n-n કટ થઈ જશે. આ બાજુ પણ મિત્રો બંનેનું એડિશન થશે તો 8 + 4 થઈ જશે 12. So we get the answer 2m = 12. So now to find the value of m. So m = 12/2. Answer is the 6. તો m બરાબર 6 મળ્યા છે, જેની વેલ્યુ મિત્રો તમે કોઈ પણ ઇક્વેશન અંદર સબસ્ટિટ્યુટ કરીને n ની વેલ્યુ ફાઇન્ડ કરી શકો છો. Now we substitute this 6 in first equation. Ready? m+n = 8. So 6 + n = 8. So n = 8 - 6. So n = 2. So in this way we can find the value of m and n. I hope you understood how to solve all these examples. Now today we stop here. In next lecture we will discuss our next topic in permutations. Thank you. Have a good all of you.